समझण जीवन माथी जाय जी, जीवन माथी जाय। ए तो जो जाजे वीथाय, समझण जीवन माथी जाय जी। पोताना परिवारनी साथे, घरना माणसोनी साथे, माँ बापनी साथे, भाई बहननी साथे, गुरु शिष्यनी साथे कया प्रकारनु वर्तन करवु जोई, केवी रीते जीवन जीवु जोई ना उत्तम दाखला जो आपणे आपणा बाळकोने नहीं आपी शकीए। आपणी संस्कृति ने, आपणी पेढ़ी ने, आपणी परंपरानी वातो नवी पेढ़ी सुधी आपणे पहोंचाड़ी शकीशुं तो ज आपणे संस्कारनी अपेक्षा राखी शकाय। अने जो ए संस्कारनी अपेक्षा राखवी होय तो सामान्य समजण भारतीय संस्कृतिनी तमाम परिवारे आपवी जोईए। अने एटले आ भजन मनन तमने शीखवे छे, जो ई प्रकारनी समजण नहीं होय तो शुं थशे के पिताजीना वचन खातर राम जीवन मा जाय जी। बीजा दिवसे राज्याभिषेक भगवान राम नो थवानो हतो, अने आगली रात्रे माँ कई कई छे पोताना पति पासे, राम ना पिता पासे वचन मांगे। अने पिताजी ना वचन नी टेक ने साचवा माटे थई, अने दीकरो राम छे 14 वर्षनो वनवास सहन करी ले। कल्पना करो, बीजे दिवसे जेने रामनो राज्याभिषेक थवानो होय, अयोध्यानो सम्राट जे बनवानो होय, एने सफेद वस्त्रो पहेरी अने वनमां जवानुं स्वीकार्युं। बापनी आज्ञानुं पालन के बापनी आबरूनी केटली चिंता हशे, पिताना वचननी टेकने पाळवा माटे थई, अने पोताना आजनी भाषामां कहूं तो पोताना केरियरनी कोई चिंता न करी। એ તો એ જ રામ બની શકે, એના જ નામ લેવાય અને એની જ પૂજા થાય, એ જ ભગવાન બની શકે, એ જ અયોધ્યાનો સમ્રાટ બની શકે। અને સંસ્કારની જ્યારે જ્યારે વાત યાદ આવે ત્યારે રામાયણમાંથી વાત લેવી પડે કે પિતાજીના વચન ખાતર રામ જીવનમાં જાયજી। અને આજનો રામ લો वृद्धाश्रम मां, आजनो राम लो वृद्धाश्रम मां, एना मां बाप ने मेलवा जाय। अब तू जारे समझण जीवन माथी जाय जी, जीवन माथी जाय तो जो याजे वीथाय, समझण जीवन माथी जाय जी। शास्त्रो वाँचो ने जेटलो मने तमने अहसास थाय, एक भजन मने तमने एटलू शीखवी जायो के चेलो हतो ओल्यो आरुणी, એની યાદે ઉરુબરાય જી। હું તમે કદાચ નાના હતા ત્યારે ભણવામાં પણ એક પાઠ આવતો, આરુણી નામના ચેલાનો પાઠ આવતો, એના ગુરુ છે એ આરુણી નામના ચેલાને પેલો બંધ જોવા માટે મોકલે, અને પાણી બંધ તોડીને નીકળી ગયું છે। આખી રાત સુધી વરસતા વરસાદમાં ગુરુની આજ્ઞાનું પાલન કરવા માટે થઈ, અને પોતાનું શરીરને બંધ બનાવી દે, અને શરીરને ગમે એટલી તકલીફ પડે પણ તેમ છતાંય મારા ગુરુએ મને જે કામ માટે મોકલ્યો છે ને એ કામ સફળ થવું જોઈએ, ચાહે ભલે મારો જીવ જાય પણ મારા ગુરુએ મને જે કામ સોંપ્યું છે ને એ કામ મારે કરવું જોઈએ, ખંતથી કરવું જોઈએ, દિલથી કરવું જોઈએ। બીજે દિવસે સવારે ગુરુ જાય અને એની સ્થિતિ જોવે છે તો આરુણી જેવા ચેલાની યાદ આજ પણ આપણને રહી જાય છે। એટલે કે છે કે ચેલો હતો ઓલ્યો આરુણી, એની યાદે ઉરુબરાયજી। અને આજનો ચેલકો માસ્તર સાહેબને, આજનો ચેલકો માસ્તર સાહેબને, એ જી શિવાજી બીડી યું પાય,
समझण जीवन माथी जाय जी, जीवन माथी जाय तो जो याजे वीताय। समझण जीवन माथी जाय जी, अनेक पात्रों माथी एक पात्र दुनियाए नोंद लेवा जेवी छे। भगवान रामे राज्याभिषेकनी जग्याए 14 वर्षनो वनवास स्वीकार कर लीधो, पछी अयोध्यानी राजगादी मळवानी हती नाना भाई भरतने। पण भरतनो त्याग केवडो मोटो कही शकाय, उदाहरण तरीके भरतना नाम लेवा पड़े यार, कारण के 14 वर्षनो राज मळ्युं छतां भरतना ए फुलाय जी। आजना समय में तमे जोवा जाओ तो राज्याभिषेक थवानो होय एने जो वनवास मळे तो एना पछीनो जो उत्तराधिकारी छे ई तो राजी थई जाय कि मने राजगादी मळी गई, पण आ तो भगवान रामनो भाई हतो। राज मळी जाय अने जो फूलाई जाय तो एने भरत ना कहेवाय। 14 वर्षनु राज मळ्युं छतां कोई दी भरत ना ए फूलाय जी। अने 5 वर्षनो प्रधान याजे भाई, 5 वर्षनो नानो भाई आजे ए कोई थी जालो ये ना जलाय। ए बधु जारे समझण जीवन माथी जाय जी, जीवन माथी जाय तो पछी जो याजे वीताय। आ समझण जीवन माथी जाय जी, એના કારણે અત્યારે હાલ અખિલ બ્રહ્માંડનો માલિક પરિબ્રહ્મ પરમાત્મા મંદિરમાં બેઠો બેઠો ભગવાન રામ છે ને એ પણ મૂંઝાય અમુક સમયો, કારણ કે અમુક માણસ મંદિરમાં જાય ને તો ખિસ્સામાં ઘણા રૂપિયા પડ્યા હોય, પણ મંદિરની દાનપેટીમાં નાખવાના હોય એટલે 5 રૂપિયા 10 રૂપિયા અમુક તો રૂપિયો 50 પૈસા મળે ને ત્યાં સુધી રૂપિયો ના નાખે, અને પછી એ રૂપિયો કદાચ હાથમાં આવી જાય અને એ દાનપેટીમાં નાખે, મંદિરમાં બેઠો બેઠો અખિલ બ્રહ્માંડનો માલિક છે મનમાં મનમાં મુસ્કાતો હોય, મંદિરિયામાં બેઠા બેઠા પ્રભુજી મનમાં એ મુસ્કાઈ, મુસ્કાએ ખરા અને મૂંઝાએ ખરા કે આવા શું કામ આવતા હશે। મંદિરિયામાં બેઠા બેઠા પ્રભુજી મનમાં મૂંઝાય જી, આવા ભાવ વિનાના ભગતો આવે ભાઈ, આવું ભાવ વગરના ભગતો આવે અને પછી આવ દાસીયું ફેંકતા જાય। સમજણ જીવન માંથી જાય જી, જીવન માંથી જાય તો પછી જોયા જેવી થાય। સમજણ જીવન માંથી જાય જી। અને હવે જે કવિ સાટકો મારે છો કે ધર્મ કેરી કિંમત જુઓ આજે નાણાથી એ અંકાય જી, જેની પાસે સૌથી વધારે નાણાં હોય એને સગવડતા વધારે મળે। બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે આપણા અનેક જગ્યાએ એવા મંદિરો જોવા મળે, સનાતન ધર્મના મંદિરોની વાત નથી કરતો, પણ અમુક જગ્યાએ એવા મંદિરો છે, મહાલય જેવા મંદિરો છે જ્યાં બહુ પૈસાવાળા બહુ મોટી સત્તાવાળા મોટા નેતાઓ એના માટે થઈને સ્પેશિયલ VVIP ટ્રીટમેન્ટ આપવામાં આવે, અને નાણાં જેની પાસે હોય એ વધારે ધર્માત્મા કહી શકાય, એને સ્ટેજ ઉપર બેસાડવામાં આવે, જેની પાસે બહુ સંપત્તિ હોય એને મંચ ઉપર બેસાડવામાં આવે, અને એના જ કારણે મોટી મોટી કથાઓ પણ થાય,
અને એ મોટી કથામાં પાછા ફાળોય આપતા જાય. પણ આ બધું ક્યારે બને કે ધર્મ કેરી કિંમત જુઓ એ જી નાણાથી એ અંકાઈજી. સાચી કિંમત જ્ઞાનની હોવી જોઈએ. જેની પાસે જ્ઞાન છે એને મંચની શોભા બનાવવો જોઈએ, અને એની પાસે કદાચ બે શબ્દો બોલાવડાવવા જોઈએ. પણ આપણે તો બને છે એવું કટાક્ષમાં કવિએ સત્ય વાત કહી દીધી છે કે આજ ધર્મની જુઓ કિંમત કેવળ નાણાથી એ અંકાઈજી. અન મોટી મોટી કરે કથાયું તો મોટી મોટી કરે કથાયું, અને એમાં પાછા પાળો ફરતો થાય. સમજણ જીવનમાંથી જાય જી, જીવનમાંથી જાય. અરે તો ભાઈ જોયા જેવી થાય. સમજણ જીવનમાંથી જાય જી, એ સમજણ જીવનમાંથી જાય જી.